नमस्ते विद्यार्थी मित्रों, जेके एजुकेशन परिवार में तमारू स्वागत है। जो तमने अमारा वीडियो गमता होय अने तमने भणवामां मददरूप थता होय तो तमे तरत ज अमारी चेनल छे सब्सक्राइब करी लो अने बाजू में आवेलु बेल आइकन पण दबावी दियो, जेथी तमने जेवा अमे नवा वीडियो मूकी तेथी तरत नोटिफिकेशन तमने मळती रहे। अने तमारा मित्र में पण शेर करो, जे भणता होय एने शेर करो, जेथी एने पण अमारी चेनल छे ए मददरूप थई शके। तो चालो हवे आपणे स्टार्ट करीशुं। धोरण 9 प्रथम चेप्टर छे एने आपणे आगळ वधारीशुं। एमां आपणे जोशुं के द्रव्यनी अवस्था उपर दबाणनी असरो। आनी पहेला एक विडियो में आपणे कीधेलुं हतुं के द्रव्यनी अवस्था छे ई बे परिबळोने आधारे आपणे बदलावी शकीए। एक तापमानमां फेरफार करीने, आगळना विडियो जे छे ई बधाय तापमानना फेरफार करी अने केवी रीते द्रव्यनी अवस्था बदलावी जोईए एना विषे छे। अने हवे आपणे जोशुं के द्रव्यनी अवस्था बदलवा माटे केनो उपयोग करीशुं, आपणे दबाणनो उपयोग करीशुं। तो प्रश्न थाय दबाण एटले शुं, दबाण एटले शुं। एक्जाम्पल तरीके आ कोई वायुनु एक पात्र छे, आ बंद वायुनु पात्र छे, टूंकमां आ सिलिंडर छे अने आ ऊपरनो आपेलो एक आ पिस्टन छे, बराबर। दबाणनी व्याख्या आपणे पहेला समजीए छीए। अने आ पिस्टननी अंदर वायु भरेलो छे, एटले के आ वायु अंदर आवेलो छे, आ वायुना कणो छे बधा। तो आ वायुना कणों पात्रनी दीवाल उपर, वायुना कणों पात्रनी दीवाल उपर एकम क्षेत्रफळ दीठ जे बळ लगाड़े एने शुं कहेवाय, दबाण कहेवाय। फरीथी, वायुना पात्रनी दीवाल उपर वायुना कणों एकम क्षेत्रफळ दीठ बळ लगाड़े एने शुं कहेवाय, दबाण कहेवाय। चलो व्याख्या जोई लईए। पात्रनी दीवाल पर, अहीं जो पात्र छे एनी दीवाल एटले के अंदर शुं भरेलू छे, वायु। तो आ वायुना कणों छे पात्रनी दीवाल उपर शुं लगाड़े छे, बळ लगाड़े छे। तो पात्रनी दीवाल पर वायु द्वारा क्षेत्रफळ दीठ, अहीं एकम क्षेत्रफळ दीठ पण लगाड़ी शको। तो क्षेत्रफळ दीठ लागता बळने दबाण कहे छे। दबाणनुं सूत्र जोई लईए, सूत्र उपरथी पण व्याख्या याद राखी शकाय। तो दबाण बराबर बळना छेदमां क्षेत्रफळ। तो सूत्र उपरथी बीजी व्याख्या पण बनी शकाय, एकम क्षेत्रफळ दीठ लागता बळने शुं कहेवाय, दबाण कहेवाय, बराबर। एकम क्षेत्रफळ दीठ लागता बळने दबाण कहेवाय। अने दबाणनो एकम एसआई एकम पास्कल छे, बराबर। पास्कल जेने कैपिटल पी अने स्मोल ए वडे दर्शावामां आवे छे। आम जोवा जाय तो व्यवहारिक दबाणनो एकम वातावरण छे, बराबर। एटमोस्फियर, एटीएम, बराबर। वातावरणीय दबाण એટલે કે એને એટીએમ વડે દર્શાવવામાં આવે। એક એટમોસ્ફિયર બરાબર 1.01 × 10⁵ પાસ્કલ થાય, બરાબર। આ તમારે યાદ રાખવાનું છે। ચાલો હવે આપણે જોશું દબાણના ફેરફારની અસર। દબાણની ફેરફારની અસરમાં સૌથી વધારે અસર જોઈ શકાય વાયુમાં। વાયુ દ્રવ્ય છે એના ઉપર જો પ્રેશર આપવામાં આવે, જો વાયુને દબાવી શકાય, આપણે જ્યારે ઘન પ્રવાહી અને વાયુની દ્રવ્યની અવસ્થામાં ફેરફાર જોયું હતું આપણે, ત્યારે જોયું હતું કે વાયુને પ્રેશર મેક્સિમમ કરી શકાય, બરાબર છે। હવે આ એક વાયુ પાત્ર છે, આ જે દેખાય છે આ સિલિન્ડર છે, આ શું છે, સિલિન્ડર, અને એની અંદર વાયુ ભરેલો છે અને એને આપણે પિસ્ટન વડે દબાવશું। આ પિસ્ટન છે। તો પહેલાં વાયુ હતા એના કણો, આપણે ખબર છે કે વાયુના કણોની ગતિ સૌથી વધારે હોય છે, એટલે એ વધારે જગ્યા પણ રોકે છે। એને તમે હજી પ્રેસ કરશો એટલે કે જો અહીંયા નેક્સ્ટ સ્ટેપમાં આપણે એનું દબાણ વધાર્યું છે, બરાબર, અને આપણે દબાણ આપીએ છીએ નેક્સ્ટ પરિસ્થિતિમાં। આ પહેલી પરિસ્થિતિ છે, આ બીજી પરિસ્થિતિ છે। જેવું દબાણ આવીએ તો કણો વચ્ચેની જગ્યા છે એ ઓછી થઈ જાય છે। અહીંયા જો કણો વચ્ચેની જગ્યા કેવી થઈ ગઈ, ઓછી આવી। પિસ્ટન જો પહેલાં કરતાં કેવો એવો નીચે આવ્યો, અને દબાણ આપ્યું તો વાયુનું રૂપાંતર, બરાબર, દબાણ આપતા કોઈ વાયુ હોય એના ઉપર દબાણ આપતા વાયુનું રૂપાંતર શેમાં થઈ જાય છે, અહીંયા પ્રવાહીમાં થઈ જાય છે।
આનું એક્ઝામ્પલ તો કે આપણા ઘરે જે એલપીજી સિલિન્ડર આવે છે એનું આ રીતે જ સિલિન્ડરમાં ભરવામાં આવેલું હોય. જનરલી એલપીજી છે એ વાયુ સ્વરૂપમાં હોય પણ એને પ્રેશર દબાણ આપી અને રૂપાંતર શેમાં કરવામાં આવે છે, પ્રવાહીમાં કરવામાં આવે છે. જો એટલે તેનું નામ જ છે એલપીજી, એટલે એલ એટલે લિક્વિફાઈડ એટલે કે પ્રવાહીકૃત પેટ્રોલિયમ ગેસ, બરાબર, પ્રવાહીકૃત પેટ્રોલિયમ ગેસ કહેવાય. સમજાઈ ગયું? ચાલો, આ પ્રવાહી હતા, હજી એને આપણે દબાણ આપી શકીએ એટલે કે હજી આની વચ્ચે જે અવકાશ રહેલો છે એ અવકાશ હજી ઓછો થઈ જશે, એટલે કે હજી કણો છે એકબીજાની કેવા આવશે, નજીક નજીક આવી જશે, એટલે કે હજી આપણે અહીંયા દબાણ આપીએ છીએ અને દબાણ આપતા પ્રવાહીનું રૂપાંતર શેમાં થઈ જાય છે, ઘનમાં થઈ જાય છે. ચલો, હવે અહીંયા જોયું આપણે વાયુમાંથી પ્રવાહી બને, પ્રવાહીમાંથી ઘન બને, પણ કેટલીક વખત છે આપણે વાયુને એટલા બધા વધારે પ્રેસ કરીશું અથવા તો દબાણ આપીને સીધું જ એનું રૂપાંતર શેમાં કરી નાખશું, ઘન પદાર્થમાં કરી નાખશું. આવું આપણે તાપમાનમાં પણ જોયું હતું, બરાબર. તાપમાનમાં મેં તમને કપૂરનું એક્ઝામ્પલ આપેલું હતું, કપૂરની જે ગોટી છે અને તમે હવામાં રાખો તો એનું શું થઈ જાય, સીધું જ વરાળમાં રૂપાંતર થઈ જાય છે. તો અહીંયા પણ વાયુને વધારે પ્રેશર આપતા છે એનું રૂપાંતર શેમાં થઈ જાય છે, ઘનમાં થઈ જાય છે. તો આ પણ એક શેનું ઉદાહરણ છે, ઉદ્ધ્વપાતન પ્રક્રિયાનું ઉદાહરણ છે. તો ઉદ્ધ્વપાતનની પ્રક્રિયા છે એ બંને ફેરફાર, બંને પરિબળ ઉપર આધાર રાખશે, દબાણ ઉપર પણ આધાર રાખશે અને તાપમાન પર પણ આધાર રાખશે. એટલે કે દબાણ અને તાપમાન બંનેના લીધે ઉદ્ધ્વપાતન થઈ શકે છે. તો મિત્રો, હવે તમને સમજાઈ ગયો હશે. તો વિડીયો કેવો લાગ્યો એ તમે જરૂર અમને કમેન્ટમાં જણાવજો અને મેક્સિમમ આ વિડીયોને શેર કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો.